હેલો ફ્રેન્ડ્સ, સર્વોત્તમ ફૂડમાં આપ સૌનું સ્વાગત છે। તો હાલ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો તેમાં ખાસ ખજૂર પાક કેવી રીતના બનાવવો તો તેની રેસિપી હું આજે તમારી સાથે શેર કરવાની છું। તો શિયાળાની મોસમમાં દરેક જણાએ ખજૂર ખાવો જ જોઈએ, કારણ કે ખજૂર આપણા હેલ્થ માટે ખૂબ જ સારો હોય છે અને જેમનામાં લોહીની ઉણપ હોય તેમણે તો ખાસ ખજૂર ખાવો જ જોઈએ। તો ચાલો ફટાફટથી આ રેસીપી કેમ બને છે તે જોઈએ। તો ખજૂર પાક બનાવવા માટે અહીંયા કાજુ લીધેલા છે, ખસખસના બીજ અને આ મોળા પિસ્તા છે, બદામ છે અને અખરોટ છે। તો તમે આનું માપ તમારા પ્રમાણે વધતું ઓછું કરી શકો છો। આને મેં એકદમ ઝીણા કટ કરી લીધેલા છે અને ખજૂરને પણ ઠળિયા કાઢીને આ રીતનો ઝીણો સમારી લીધેલો છે। તો મારી પાસે પહેલાં સમય હતો ત્યારે 2 દિવસ પહેલાં જ મેં ખજૂરને સમારી લીધો હતો। તો આ રીતે ઝીણો ઝીણો કટ કરવાનો। ત્યારબાદ આ સ્ટીલનું પેન છે, તેમાં આપણે ઘી લઈશું। તો ઘી નાખવાથી આપણને ખજૂર ગરમ નથી પડતો અને સારી રીતે ખજૂર નરમ પણ બને છે અને ખજૂરનો માવો સારી રીતે થાય છે। તો આ રીતે બધો ખજૂર આપણે પેનમાં ઉમેરી દઈએ ઘી ગરમ થાય એટલે, અને એકદમ લો ફ્લેમ પર આપણે ખજૂરને શેકવાનો છે। તો આવું કરવાથી ખજૂરની પેશી એકદમ નરમ બનશે અને સારી રીતે ખજૂરનો માવો પણ બનશે। તો હવે થોડી વાર બાદ તમે જોશો ખજૂર ઓગળી જશે અને એકદમ સરસ રીતે મિક્સચર તૈયાર થઈ જશે। હવે આ રીતે વચ્ચે ખાડો કરી લેવાનો, આમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના એટલે આ ઘીમાં સતળાઈ જાય, આપણે તેને કોઈ પણ અલગ વાસણમાં શેકવાની જરૂર નહીં પડે। તો બધું જ ડ્રાયફ્રૂટ મેં એકદમ ઝીણું ઝીણું સમારી લીધેલું હતું, કટ કરી લીધેલું હતું। તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને સાતળવાનું છે ઘીમાં। હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની। હવે આપણો ખજૂર પાક બનીને એકદમ રેડી છે। તો તેને કોઈ પણ તમે પ્લેટમાં લઈ શકો અથવા તો નાની ચોકી હોય તેમાં પણ લઈ શકો છો। મારી પાસે નાનું આ કેક બનાવવાનું કન્ટેનર છે, તો હું એમાં લઉં છું, એટલે સરસ રીતે ખજૂરના પીસ પણ પડશે। હવે આ રીતે તાવેથાની મદદથી ખજૂરને એક સરખો કરી લઈએ જેથી વ્યવસ્થિત પીસ પડે। તો આમ તો આપણે નોર્મલ ખજૂર પાક ખાતા જ હોઈએ, પણ આ ડ્રાયફ્રૂટવાળો ખજૂર પાક ખાવાથી સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે અને ખજૂર ભાવે પણ છે। હવે ખજૂર પાકની ઉપર ગાર્નિશિંગ માટે ખસખસના બીજ લીધેલા છે, તો તેને આ રીતે ગળણી વડે છાંટવાથી એક સરખા ખસખસના બી સ્પ્રેડ થાય છે અને લુકમાં પણ સારો લાગે છે ખજૂર પાક। તો આ રીતે આપણે ઉપરથી જ ખસખસ નાખવાના, તો લાગે છે ને એકદમ સરસ ખજૂર પાક। હવે તેના પીસ પાડી લઈએ। તમે પિઝા કટરનો પણ આમાં ઉપયોગ કરી શકો, હું આમાં નાની સાઇઝના તાવેથાનો ઉપયોગ કરું છું। આવી રીતના આપણે એક સરખા પીસ પાડી લેવાના અને એક રાત માટે આપણે તેને સેટ થવા દેવાનો છે। તો આ ખજૂર પાકને આપણે સેટ થઈ જાય ત્યાર પછી આ રીતના પીસ પડી જાય એટલે તેને સવારે એક એરટાઇટ કન્ટેનરમાં એટલે કે સ્ટીલના કોઈ પણ ડબ્બામાં આપણે મૂકી દેવાનો, જેથી 15થી 20 દિવસ સુધી ખજૂર પાક એવો ને એવો રહેશે અને તેને ફ્રીઝમાં મૂકવાની પણ કોઈ જ જરૂર નહીં પડે। તો શિયાળામાં ખાસ આપણે આ જો ખજૂર ખાઈએ તો આ ઠંડીથી આપણા શરીરને રક્ષણ મળે છે અને લોહીની ઉણપ પણ પૂરી થાય છે। જે બાળકો મોર્નિંગમાં સ્કૂલ પર જતા હોય તો તેમને તેમની ઉંમર પ્રમાણે આ ખજૂર પાક લંચ બોક્સમાં આપી શકો છો અને ખજૂરને તમે આ બીજી રીતે પણ ખાઈ શકો। આગળ મેં તમને બતાવેલું ખજૂરની ઉપર ઘી રેડેલું, તો આ રીતે ખજૂર ઉપર ઘી રેડવાનું અને એક રાત આપણે પલળવા દેવાનો ખજૂરને ઘીમાં, જેથી ગરમ ન પડે ખજૂર, અને સવારે તમે ઉઠશો તો આ રીતે ખજૂર જામી ગયેલો દેખાશે। તો આને તમે નૈણા કોઠે ખાઓ તો ખૂબ જ સારું સ્વાસ્થ્ય માટે। તો આ રીતનો ખજૂર સેટ થઈ ગયો છે એકદમ સરસ રીતે। તો તમે આ રીતે પણ ખજૂરને ખાઈ શકો છો।
તો આ શિયાળામાં તમે આ રીતનો ખજૂર પાક ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય, તમે ચેનલ પર નવા હોય તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને ફરીથી મળીશું આવા નવા રેસિપીના વિડીયો સાથે.